ઓકે, તો જે 3 માર્કનો નેક્સ્ટ ક્વેશ્ચન આપણે કન્સિડર કરીએ, આલ્ફા ક્ષય પામતા યુરેનિયમ ન્યુક્લિયસની અંદર અર્ધાયુ તમને આપેલ છે, ટાવ વનાફ આપેલ છે, રાઈટ? અને તમારે એના 1 ગ્રામ નમૂનાની એક્ટિવિટી મેળવવાની છે. તો પહેલા તો કયું સમીકરણ આવશે, કઈ રીતે ડિસાઈડ કરશું વિદ્યાર્થી મિત્રો? તો એના માટે છે ને આપણે કંઈક આવું કન્સિડર કરીએ. માની લો કે આ તમને અર્ધાયુ આપેલો છે, રાઈટ? એટલે અર્ધાયુ એટલે તમે કન્સિડર કરી શકો ટાવ વનાફ. જો ટાવ વનાફ આપે કે લેમડા આપે, એ બંનેની ઇફેક્ટ થોડીક સમાન ગણવી. શું કામ? કારણ કે tau વનાફ ખબર હોય ને તો લેમડા મળી જાય. કઈ રીતે ફ્રેન્ડ? tau વનાફ બરાબર 0.693 બાય લેમડા, હે કે નહીં? વેરી ગુડ. ચલો હવે અહીંયા તમને બીજો ડેટા આપેલો છે, દળ. દળ એટલે m થાશે. જો m ખબર હોય તો n એટલે ન્યુક્લિયસોની સંખ્યા, અને n ખબર હોય તો m મળી જાય. એ કઈ રીતે હમણાં જોશું. અને તમારે એક્ટિવિટી એટલે કે તમારે વિભાજનનો દર પણ કહી શકાય, એક્ટિવિટી પણ કહી શકાય, જે મેળવવાની છે. તો 3 માર્કનો ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો, 3 ભૌતિક રાશિ સાથે સંબંધ ધરાવે છે, લેમડા, એન અને આર, એવું સૂત્ર કયું? તો 3 ભૌતિક રાશિ સાથે સંબંધ દર્શાવતું સમીકરણ તમે જોવા જાશો ને તો તમને ખબર જ છે, જસ્ટ મારે કહેવાની, જે તમને એમ કહી શકાય ને કે સમીકરણને યાદ કરાવવાની જરૂર છે, એ કંઈક સમીકરણ તમને આ રીતનું મળશે વિદ્યાર્થી મિત્રો. જસ્ટ સેકન્ડ. તો આ જે સમીકરણ છે ને એ તમે કન્સિડર કરેલું હશે. માની લો કે તમારી પાસે જે ઇક્વેશન છે ને એ કંઈક આવું ઇક્વેશન હતું. યાદ કરો, આર ઇઝ ઇક્વલ્સ ટુ લેમડા ઇન્ટુ એન, હે કે નહીં? તો આર ઇક્વલ્સ ટુ લેમડા ઇન્ટુ એન સમીકરણ છે. હવે સિમ્પલ કોમન સેન્સ, પહેલાં આપણે લેમડા મેળવશું, પછી આપણે એન મેળવશું, એટલે તમને આર મળી જશે, હે કે નહીં? તો ચલો, તો લેમડા મેળવવા માટે હમણાં જ મેં કીધું ભાઈ, ટાવ વનાફ એટલે 0.693 બાય લેમડા થશે. એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, શું? લેમડાને સમીકરણનો કરતા બનાવો, આ ઇયર્સમાં છે, વર્ષમાં ન ચાલે. એ વર્ષને તમારે સેકન્ડમાં કન્વર્ટ કરવું પડે, અને એના માટે આ સંબંધ યાદ હોવો જોઈએ. એક વર્ષ એટલે 3.16 ગુણાકારમાં 10^7, બરાબર છે? તો એ રીતે તમે આગળ વધશો તો લેમડા મળી જશે. છેદમાં સમય છે, તો લેમડાનો એકમ શું થશે વિદ્યાર્થી મિત્રો? સેકન્ડ ઇનવર્સ. તો લેમડા જુઓ કંઈક આવું મળે છે, 0.04873 અને 10^-16 છે. સિમ્પલ કેલ્ક્યુલેશન, વેરી ગુડ. હવે નેક્સ્ટ પાર્ટ જોઈએ. હવે આપણો ટાસ્ક શું હશે? એન મેળવવાનો, પછી લેમડા અને એન પરી નંબર એક એટલે કે પરિણામ નંબર એકમાં આપણે કન્સિડર કરશું. વેરી ગુડ. ચલો, તો નેક્સ્ટ પાર્ટ આવો છે. એન મેળવવા માટે હું તમને જે સમીકરણ કહેતો હતો ને એ આ હતું, કે એમ ખબર હોય તો એન મળે, એન ખબર હોય તો એમ મળે. તો જો એમ બાય એમ ઓ બરાબર એન બાય એન. અત્યારે મને શું ખબર છે? તો અત્યારે મને એમ ખબર છે, એક ગ્રામ ખબર છે. એન મેળવવાના છે તો એને સમીકરણનો કરતા બનાવો. ચલો, આ સમીકરણમાં ખાસ ધ્યાન રાખવું, આ સમીકરણની અંદર ડેટા એકમ સાથે જ મૂકવો, ફરજિયાત, કમ્પલસરી. તો અહીંયા એમ છે એ એક ગ્રામ છે, રાઈટ? એન એ છે એ 6.023 10^23. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એવું જ હોય કે એવો ગેડ્રો નંબરનો એકમ નથી હોતો. ખોટું, હોય છે. એનો એકમ છે 1/1 મોલ, એકમ મોલ દીઠ અણુઓની સંખ્યા હોય છે, રાઈટ? અને એમ ઓ કઈ રીતે નક્કી કરવા? તો જે તે તત્વ જોવાનું. જો અહીંયા 92 યુરેનિયમ 238 છે ને, તો ઉપર 238 લખેલા છે, તો એ એમઓ થશે, પણ ગ્રામ પર મોલ. હો, માનો 2H4 હોય ને તો એના માટે એમઓ થાય 4 ગ્રામ પર મોલ. 1H2 હોય ને તો એના માટે એમઓ થાય 2 ગ્રામ પર મોલ. ખબર પડે છે? ઓકે, સરસ. ચલો, તો આ તમને એન મળી જશે. આટલા ન્યુક્લિયસ, જો એકમ બધા કેન્સલ થઈ ગયા, એટલે આમ એન એટલે ન્યુક્લિયસોની સંખ્યાને એકમ ન હોય. ધરારથી લખવું હોય તો તમે ન્યુક્લિયસ લખી શકો. એન હાજર છે, લેમડા મળી ગયેલા હતા, જસ્ટ પરી નંબર એકમાં બંનેની કિંમત મૂકવાની છે, આગળ વધો એટલે જવાબ મળશે. પણ આર એટલે તીવ્રતા, અથવા તો વિભાજનનો દર, અથવા તો એક્ટિવિટી. તો એનો એકમ શું થશે વિદ્યાર્થી મિત્રો? વિભાજન પર સેકન્ડ, ખબર જ હશે તમે જેને બેકવેરલ પણ કહેતા હોય. તો યા તો બેકવેરલ લખો, યા તો વિભાજન પર સેકન્ડ લખો, વોટ એવર. તો આ 3 માર્કનો દાખલો જે છે એ ન્યુક્લિયસ ચેપ્ટરનો જબરજસ્ત એવો ઇમ્પોર્ટન્ટ સમ અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. આવા જ બે દાખલા સ્વાધ્યાયની અંદર, એક 9મો દાખલો ને એક 10મો દાખલો હશે, એ પણ તમારે જોઈ લેવા, બરાબર? આના જેવા જ છે, એક્ઝેક્ટલી સેમ કેલ્ક્યુલેશન આવશે. તો આર બરાબર લેમડા એન ને અનુલક્ષીને આ 3 માર્કનો દાખલો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ.